Good morning, friends. Jai Girnari. Today's topic is command object. If you have seen my last video, then we are learning about the different objects in ADO.NET and properties and methods of different objects used in ADO.NET connectivity. So, as per the topic, today the topic is command object and properties of command object and methods of command object in ASP.NET. Let's start. As you can see in the screen, the first property of command object is connection. It means you have to provide a connection object in connection property. મીન્સ કે તમે જે SQL કનેક્શનથી જે કનેક્શનનો ઓબ્જેક્ટ બનાવેલો હશે એ જ કનેક્શનનો ઓબ્જેક્ટ તમારે પેરામીટર તરીકે કનેક્શન પ્રોપર્ટીમાં આપવાનો થશે. ત્યાર પછી છે નેક્સ્ટ કમાન્ડ ટેક્સ. કમાન્ડ ટેક્સની અંદર શું આવે તો કે તમે જે ક્વેરી ફાયર કરો છો, ઇન્સર્ટ, અપડેટ, ડિલીટ અથવા તો સિલેક્ટ, આ જે કંઈ પણ ક્વેરી હશે એ એઝ અ કમાન્ડ ટેક્સ પ્રોપર્ટીની અંદર આવે છે. એનું કન્સ્ટ્રક્ટર હોય છે, કન્સ્ટ્રક્ટરમાં તમારે ક્વેરી પાસ કરવાની હોય છે. કન્સ્ટ્રક્ટર તો બધાને ખબર જ હશે. પછી છે કમાન્ડ ટાઈપ. કમાન્ડની જે તમે ક્વેરી લખો છો એ ક્વેરી SQL સર્વર ડેટાબેઝની અંદર બે રીતે લખી શકાય. એક તો જે સિમ્પલ આપણે લખીએ છીએ એ ટેક્સવાળી ક્વેરી હોય અને બીજી છે સ્ટોર પ્રોસિજર. સ્ટોર પ્રોસિજર આખી અલગ જ વસ્તુ છે જે ક્વેરીનો આખો એક બંચ બનાવે છે. એટલે એક તમે સ્ટોર પ્રોસિજર દ્વારા અને એક તમે નોર્મલ ટેક્સ્ટ દ્વારા ક્વેરી લખી શકો. તો તમારે જે ટાઈપ સેટ કરવું એ કરી શકો, કાં તો ટેક્સ્ટ અથવા તો સ્ટોર પ્રોસિજર. પછી છે કમાન્ડ ટાઈમ આઉટ. એટલે કે એમાં તમે ટાઈમ સેટ કરી શકો અથવા ટાઈમ ગેટ કરી શકો. અમુક સમય સુધી જો ક્વેરી એક્ઝિક્યુટ ના થાય તો એ ટાઈમ આઉટની એરર જનરેટ કરી શકે છે. પછી છે પેરામીટર્સ. હવે તમે સિમ્પલ ક્વેરી પણ પાસ કરી શકો અને પેરામીટરાઇઝ ક્વેરી. એટલે પેરામીટરાઇઝ ક્વેરી એટલે સપોઝ તમે લખો છો સિલેક્ટ સ્ટાર ફ્રોમ સ્ટુડન્ટ વેર સ્ટુડન્ટ આઈઝ ઇક્વલ ટુ @id. એટલે તમે જે લાસ્ટમાં @id લખેલું છે એની જગ્યાએ તમારે એકચ્યુઅલી વેલ્યુ પાસ કરવાની હોય, કોઈ પણ એક સ્ટુડન્ટનું આઈડી. પણ @id લખ્યું છે એટલે કે તમે પેરામીટર એટલે કે તમે ક્વેરીની અંદર પેરામીટરથી ક્વેરી પાસ કરવા માંગો છો. તો એ પેરામીટર્સ એ પણ એક એની પ્રોપર્ટી છે. ત્યાર પછી છે પેરામીટર્સ ડોટ કાઉન્ટ. એટલે કે ટોટલ નંબર ઓફ પેરામીટર તમે જે કમાન્ડ ટેક્સની અંદર પાસ કરેલા છે એ બધાના ટોટલ નંબર ઓફ પેરામીટર તમને કાઉન્ટ કરીને દેશે. ત્યાર પછી છે પેરામીટર્સ 0 ડોટ વેલ્યુ. એ શું કરશે તો કે 0 ફર્સ્ટ પેરામીટરને ઇન્ડિકેટ કરે છે. કાં તો જે પહેલો પેરામીટર છે એને ગેટ કરશે અને કાં તો તમારે ક્વેરીની અંદર પહેલો પેરામીટર છે એ સેટ કરવો છે કમાન્ડ ટેક્સ તરીકે. તો ગેટ અને સેટ વેલ્યુ છે એ પેરામીટર્સ 0 ડોટ વેલ્યુ નામની પ્રોપર્ટીથી તમે ઇમ્પ્લિમેન્ટ કરી શકો ક્વેરીની અંદર. ત્યાર પછીની પ્રોપર્ટી છે પેરામીટર્સ 0 ડોટ સાઇઝ. એ શું કરશે તો કે તમે જે કોલમ ફેચ કરાવો છો એ કોલમની સાઇઝ તમે સેટ કરી શકો. મીન્સ જ્યારે આપણે સિલેક્ટની ક્વેરી કરતા હોય ત્યારે કોલમની સાઇઝ સ્પેસિફાઈડ કરવા માટે તમારે પેરામીટર્સ ડોટ સાઇઝ નામનું પ્રોપર્ટી યુઝ કરવાનો થાય છે. ત્યાર પછી છે પેરામીટર્સ 0 ડોટ સોર્સ કોલમ. હવે સોર્સ કોલમ એટલે જ્યારે તમે ડેટાબેઝ ટેબલમાંથી ક્વેરી સિલેક્ટ સ્ટારની ક્વેરી ફાયર કરાવો છો ત્યારે જે કોલમ તમારે ફેચ કરીને લઈ આવી છે ડેટાબેઝ ટેબલમાંથી એ કોલમનું નામ તમે સ્પેસિફાઈ કરી શકો છો. એ પર્ટિક્યુલર કોલમ જ તમે ફેચ કરીને લઈ આવી શકો છો, સોર્સ કોલમ. યસ ફ્રેન્ડ્સ. ત્યાર પછીની પ્રોપર્ટી છે પેરામીટર્સ 0 ડોટ SQL DB ટાઇટ. બરાબર. તો એની અંદર શું આવશે તો કે તમારા ડેટાબેઝની અંદર જે કંઈ પણ ટેબલમાંથી તમે ક્વેરી ફેચ કરાવો છો એની અંદર જે કોલમ છે એ કોલમની ડેટા ટાઈપ તમે આના દ્વારા ઇમ્પ્લિમેન્ટ કરી શકો. બરાબર છે. કોલમની ડેટા ટાઈપ માટે SQL DB ટાઈપ નામની પ્રોપર્ટી છે એ યુઝ થાય છે. તો યસ ફ્રેન્ડ્સ, આઈ હોપ યુ ગેટ ધ આઈડિયા. આટલી પ્રોપર્ટીઝ છે એ તમે SQL કમાન્ડની
ઓબ્જેક્ટની સેટ કરી શકો છો અને આ તમને ડેટાબેઝ કનેક્ટિવિટીના ટ્રાન્ઝેક્શન જે પરફોર્મ કરવાના છે એ તમે આ પ્રોપર્ટીઝની મદદથી કરી શકો છો. ત્યાર પછી તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ફ્રેન્ડ્સ, રાઈટ સાઈડની અંદર કે SQL કમાન્ડની જેવી રીતે પ્રોપર્ટી હોય છે એવી જ રીતે SQL કમાન્ડની મેથડ્સ પણ હોય છે. હવે આપણને ખબર છે મેથડ્સ હંમેશા એક્ઝિક્યુટ થાય. મેથડ્સ એક્ઝિક્યુટ થાય એટલે જે મેથડ જેના માટે હોય, એટલે કે કોઈ પણ મેથડ છે એ પર્ટિક્યુલર વર્ક કરતી હશે, પર્ટિક્યુલર ટ્રાન્ઝેક્શન પરફોર્મ કરતી હશે, તો એવી જ રીતે SQL કમાન્ડની અલગ અલગ મેથડ્સ છે જે અલગ અલગ પ્રકારના ટ્રાન્ઝેક્શન પરફોર્મ કરે છે અને તમને ડેટાબેઝ કનેક્ટિવિટીમાં હેલ્પ કરે છે. તો ચલો આપણે એક પછી એક મેથડ્સ જોઈએ. સૌથી પહેલી મેથડ છે એક્ઝિક્યુટ નન ક્વેરી. હવે એક્ઝિક્યુટ નન ક્વેરી શું કરે છે? તો જનરલી તમે ઇન્સર્ટ અપડેટ ડિલીટ ક્વેરી ફાયર કરો છો, બરાબર છે. SQL કમાન્ડમાં તમે ક્વેરી ઇન્સર્ટ અપડેટ ડિલીટની લખેલી છે. હવે આ ક્વેરીને એક્ઝિક્યુટ કરવી પડે, ફાયર કરવી પડે. તો ક્વેરી લખાઈ ગઈ SQL કમાન્ડથી, તો એની જ એક મેથડ છે એક્ઝિક્યુટ નન ક્વેરી, જેના દ્વારા એ ક્વેરી ફાયર થશે, ટ્રાન્ઝેક્શન પરફોર્મ થશે. એ ક્વેરી ફાયર થશે એટલે આ જે મેથડ છે એ ઇન્ટીજર વેલ્યુ રિટર્ન કરશે. હવે જો ઇન્ટીજર વેલ્યુ એ ગ્રેટર દેન 0 મળે તો તમારી ક્વેરી સક્સેસફુલી એક્ઝિક્યુટ થઈ ગઈ છે એમ માની લેવાનું. અને જો 0 કરતાં નાની ઇન્ટીજર વેલ્યુ રિટર્ન કરે એનો મતલબ કે કંઈક એરર છે, તમારી ક્વેરી તમે બરોબર લખેલી નથી, બરોબર છે. સક્સેસફુલી એક્ઝિક્યુટ થઈ જશે તો રિટર્ન કરશે ગ્રેટર દેન 0, અધરવાઇઝ તમારી ક્વેરીમાં કંઈક એરર છે અને તમારે ક્વેરીમાં કંઈક ચેન્જીસ કરવો પડશે. એક્ઝિક્યુટ નન ક્વેરી તમારે ઇન્સર્ટ અપડેટ ડિલીટ ક્વેરીને ફાયર કરવા માટે, એક્ઝિક્યુટ કરવા માટે યુઝ થાય છે. ત્યાર પછી છે એક્ઝિક્યુટ રીડર. આ એક્ઝિક્યુટ રીડર છે એ તમારા ડેટાબેઝના ટેબલમાંથી ડેટાને અથવા રેકોર્ડને રીડ કરવા માટે યુઝ થાય છે. જનરલી તમે સિલેક્ટની ક્વેરી લખો તો એક્ઝિક્યુટ રીડર દ્વારા તમે કોઈ પણ એક રો છે એ ફેચ કરાવીને રીડ કરી શકો છો. ત્યાર પછી છે એક્ઝિક્યુટ સ્કેલર. એક્ઝિક્યુટ સ્કેલર છે એ જ્યારે પણ એક્ઝિક્યુટ સ્કેલર દ્વારા તમે ક્વેરી એક્ઝિક્યુટ કરો તો એ રિટર્ન ફર્સ્ટ કોલમ ઓફ ફર્સ્ટ રો, એટલે કે પહેલી કોલમની પહેલી રો છે એ તમને રિટર્ન કરે છે. એના પછીની જે કંઈ પણ રો અથવા કોલમ હોય છે એને ઇગ્નોર કરે છે. એટલે ફર્સ્ટ કોલમની ફર્સ્ટ રો તમારે ફેચ કરાવી હોય તો તમે એક્ઝિક્યુટ સ્કેલર મેથડનો યુઝ કરી શકો. ત્યાર પછી છે એક્ઝિક્યુટ XML રીડર. હવે તમે ડેટાબેઝ તરીકે SQL સર્વર પણ રાખી શકો અને અત્યારે નવો ટ્રેન્ડ છે ડેટાબેઝ તરીકે XMLનો યુઝ થાય. તો જ્યારે પણ તમે XML ફોર્મેટમાં, એટલે કે XML ફાઇલમાંથી XML ફોર્મેટમાં તમે ડેટા રીડ કરવા માંગો છો, સિલેક્ટની ક્વેરી ફાયર કરવા માંગો છો, ત્યારે એક્ઝિક્યુટ XML રીડર નામની મેથડનો યુઝ કરવાનો થાય છે. ત્યાર પછી છે કેન્સલ. કમાન્ડ ટેક્સની અંદર તમે જે કંઈ પણ ટેક્સ લખેલા છે, જે કંઈ પણ ક્વેરી લખેલી છે એને તમારે કેન્સલ કરવી છે, તમારે પરફોર્મ નથી થવા દેવું, તો તમે કેન્સલ મેથડ કોલ કરાવી અને SQL કમાન્ડની યુઝ કરી શકો છો. ત્યાર પછીની મેથડ છે ક્રિએટ પેરામીટર. હવે આપણે જેવી રીતે પ્રોપર્ટી ડિસ્કશન કરતા હતા ત્યારે આપણે જોયું કે ક્વેરી કાં તો સિમ્પલ ટેક્સવાળી હોય કાં તો પેરામીટરાઇઝ ક્વેરી હોય. તો પેરામીટરાઇઝમાં તમારે પેરામીટર એડ કરવા પડે, જે પેરામીટર કલેક્શન તરીકે ઓળખાય. તો જે પેરામીટર કલેક્શન છે એની અંદર પેરામીટર એડ કરવા માટે ક્રિએટ પેરામીટર નામની મેથડનો યુઝ કરવામાં આવે, જે પેરામીટર કલેક્શનની અંદર પેરામીટર એડ કરશે, બરોબર છે મિત્રો. ત્યાર પછી પેરામીટર્સ ડોટ એડ. હવે પેરામીટર એડ છે એ બે રીતે થઈ શકે. પેરામીટર્સ ડોટ એડ નામની જે મેથડ છે એની અંદર જ્યારે એના દ્વારા તમે જ્યારે પેરામીટર એડ કરતા હોય ત્યારે તમારે પેરામીટરનું નામ, પેરામીટરની ડેટા ટાઈપ અને પેરામીટરની સાઇઝ આપવી પડે છે. આ ત્રણેય પેરામીટરની અંદર તમે પાસ કરો ત્યારે તમારા પેરામીટર છે એ પેરામીટર કલેક્શનની અંદર એડ થાય છે. એના પછીની મેથડ તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, પેરામીટર્સ ડોટ એડ વિથ વેલ્યુ. હવે આગળની જે મેથડ છે પેરામીટર્સ ડોટ એડ અને આ છે એડ વિથ વેલ્યુ. તો સેમ કામ પેરામીટર કલેક્શનની અંદર પેરામીટર એડ કરવાનું કામ જ કરે છે, પણ આની અંદર તમારે
ડેટા ટાઈપ છે અને એની સાઇઝ છે એ ઓટોમેટિકલી લઈ લે છે, એટલે એને તમારે અલગથી પ્રોવાઈડ કરવી પડતી નથી. એટલે કે પેરામીટર એડ અને એડ વિથ વેલ્યુ આ બંને મેથડમાં આ ડિફરન્સ છે. બંનેનું કામ એક જ છે. પેરામીટર તમે કલેક્શન પેરામીટરની અંદર પેરામીટર એડ કરી શકો છો. પછી છે પેરામીટર્સ ડોટ ક્લિયર. ઇટ અલાઉસ યુ ટુ રિમૂવ ઓલ પેરામીટર્સ ફ્રોમ ધ પેરામીટર કલેક્શન. પેરામીટર કલેક્શનમાંથી બધા પેરામીટર રિમૂવ કરવા માટે. પેરામીટર્સ ડોટ રિમૂવ એ પણ એક સાથે બધા પેરામીટરને રિમૂવ કરવા માટે યુઝ થાય છે. અને છેલ્લી પેરામીટર્સ ડોટ રિમૂવ એડ એટલે પેરામીટર કલેક્શનમાંથી પર્ટિક્યુલર પેરામીટર રિમૂવ કરવો છે. જો રિમૂવ એટ નામ જ તમને કહે છે કે પર્ટિક્યુલર પેરામીટર એ રિમૂવ કરવા માટે પેરામીટર રિમૂવ એટ નામની પ્રોપર્ટી છે એનો યુઝ કરવામાં આવે છે. તો આ જે બધી હતી એ SQL કમાન્ડની મેથડ્સ હતી. યસ ફ્રેન્ડ્સ, આઈ હોપ યુ અન્ડરસ્ટેન્ડ ધ ટોટલ આઈડિયા અબાઉટ ધ મેથડ્સ and properties of SQL command object. Yes friends, thank you very much. Stay happy, stay home and enjoy learning with KP. Like, share and subscribe. Thank you very much. Jai Girnari.